દૂધી અને દાળના શાકનું નામ પડે ને એટલે બાળકો શું મોટા પણ ખાવાની ના કહી દે ને. તો આજે દૂધી અને દાળના ઉપયોગથી અને રસોડામાં રહેલી સામગ્રીમાંથી એકદમ હેલ્ધી, ટેસ્ટી, વડીલો પણ ચાવી શકે અને બાળકોને પણ દૂધી દાળ ઉમેર્યાનો ખ્યાલ ના આવે ને તેવી રોજબરોજ ઉપયોગમાં લઈ શકાય એવી જાણીતી સ્વાદિષ્ટ વાનગી બનાવશું. રેસિપી જોઈને જરૂરથી કહેજો કે આ હેલ્ધી અને ટેસ્ટી રીતે આપણે ઘરમાં બધાને દૂધી દાળ ખવડાવવા જોઈએ કે નહીં. ઘરમાં નાના મોટા બધા ખાઈ શકે તેવી દૂધી દાળની આ નવી જ વાનગી બનાવવા માટે 4 ટેબલસ્પૂન મગની ફોતરાવાળી દાળને 3 કલાક પાણીમાં પલાળી અને રાખી હતી, જે એકદમ સરસ પલળી ગઈ છે. એ જ રીતે 3 ટેબલસ્પૂન ચણાની દાળને પણ 3 કલાક પાણીમાં પલાળી અને રાખી હતી. અહીં ચણાની દાળ પણ એકદમ સરસ પલળી અને મોટી થઈ ગઈ છે. એવી જ રીતે દૂધીની છાલ ઉખાડીને તેના પણ ટુકડા કરી અને રાખ્યા છે. હવે બનાવવાની શરૂઆત પલાળેલી મગની દાળને પાણી કાઢી અને મિક્સરના જારમાં ઉમેરી દેવાની છે. એ જ રીતે પલાળેલી ચણાની દાળને પણ સાથે જ ઉમેરી દઈશું. હવે દૂધીના ટુકડા પણ જારમાં ઉમેરશું. તેની સાથે 3 થી 4 કળી લસણની, અડધો ઇંચ આદુના ટુકડા, 3 થી 4 લીલા મરચાંના ટુકડા, અડધી ટીસ્પૂન જીરું ઉમેરી મિક્સરનું ઢાંકણ ઢાંકી દેવાનું અને બધું સરસ પીસી લેવાનું છે. પીસ્યા પછી બંને દાળ અને દૂધીના પીસાયેલા મિશ્રણને એક મોટા અને પહોળા વાસણમાં કાઢી લેવાની છે. અહીં દૂધી અને દાળ પીસ્યા પછી જુઓ, દૂધી અને દાળ પીસ્યાનું એકદમ સ્મૂથ મિશ્રણ બની અને તૈયાર થયું છે. અને આ બધું પીસવામાં આપણે ક્યાંય પણ પાણી નથી ઉમેર્યું. દૂધીમાં રહેલા પાણીમાં જ મિશ્રણ છે ને આવું સ્મૂથ પીસાઈ અને તૈયાર થઈ જશે. હવે 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન મીઠું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી છેલ્લે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. બધું ચમચી વડે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આ મિશ્રણ બની અને તૈયાર થઈ જાય ને એટલે જોઈને તમને એવું લાગશે કે આ મિશ્રણમાંથી તો ચીલા કે પુડલા બનાવવાના હશે, પણ ના, આજે આપણે આ બંનેમાંથી કાંઈ જ ના બનાવતા ઘરમાં બધાની મનપસંદ એક અનોખી જ વાનગી બનાવવાના છીએ. મસાલા પીસેલા મિશ્રણમાં મિક્સ થઈ જાય ને એટલે આ સમયે આ મિશ્રણ પ્રમાણે પહેલાં 1 કપ ઘઉંનો જે રોટલી માટે વાપરીએ ને તે લોટ લઈશું. હવે આ લોટને દૂધી દાળના આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. ત્યાર પછી લોટને દાળના મિશ્રણમાં મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. અહીં લોટ છે ને તે દાળના મિશ્રણમાં મિક્સ થઈ ગયો છે, પણ આ લોટ એકદમ સોફ્ટ થયો છે. માટે ફરી અડધો કપ ઘઉંનો લોટ લઈશું અને તેમાંથી પહેલા અડધો એટલે કે 1/4 કપ લોટ છે ને તે ઉમેરી દઈએ અને આ મિશ્રણમાં મિક્સ કરી લેવાનો છે. મિક્સ કરતાં હજી પણ લોટ થોડો એવો સોફ્ટ લાગે છે, માટે બાકીનો લોટ પણ ઉમેરી દેવાનો અને ફરીથી લોટ બાંધશું. અહીં આ લોટ નોર્મલ રોટલીનો કે થેપલાનો બાંધીએ ને બસ એવો સોફ્ટનેસનો આ લોટ બાંધવાનો છે. અહીં આ લોટ બાંધવામાં આપણે ટોટલ 1.5 કપ ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. લોટ બંધાઈ જાય ને એ પછી ઉપરથી 1 ટીસ્પૂન તેલ ઉમેરી લોટને તેલમાં મસળી લઈશું. આ લોટ છે ને અહીં ફક્ત સહેજ જ એવો મસળવાનો છે, પણ તેને કૂણવા રાખવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આ લોટ આપણે દૂધી અને દાળના મિશ્રણમાં જ બાંધ્યો છે. જેથી જો કૂણવા રાખીએ ને તો લોટ છે ને તે વધારે સોફ્ટ થઈ જશે. માટે તુરંત જ આ લોટમાંથી આપણે મીડિયમથી નાની સાઈઝના લુવા પાડી લઈએ. આ લુઓ બની જાય ને એટલે હવે તેને ગોળ પણ વાળી લઈએ. હવે એક લુવાને કોરા લોટમાં કવર કરી પાટલી પણ વણી લેવાના છે. આજે આપણે દૂધી અને દાળના હેલ્ધી અને ટેસ્ટી વળી નાના મોટા બધાના મનપસંદ થેપલા બનાવીએ છીએ. જાણી અને નવાઈ લાગીને થેપલા એક એવી વાનગી છે જે બધાને ભાવે અને તેમાં પણ દૂધી અને દાળના થેપલા આ રીતે બનાવીને આપીએ ને તો આ રીતે દૂધી અને દાળ બાળકોથી લઈ મોટા પણ ખાઈ શકે, બંનેના ગુણો પણ મળે, વળી સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી, જેથી ખ્યાલ પણ ન આવે કે આ થેપલા દૂધી અને દાળમાંથી બન્યા હશે. અહીં મીડિયમ સાઇઝનું થેપલું વણાઈ જાય ને એટલે હવે આ વણેલા થેપલા પર થોડા એવા સફેદ તલ સ્પ્રેડ કરી દેવાના છે. ત્યાર પછી ફરીથી સહેજ જેવા થેપલાને વણી લઈએ, જેથી તલ છે ને તે વણેલા થેપલા ઉપર સરસ ચીપકી જાય. નોર્મલ થેપલા જેટલા જ પતલા વણાયેલા આ થેપલાને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલા તવા ઉપર શેકવા માટે ઉમેરી દઈએ. અડધી મિનિટ એક સાઈડ આ થેપલું શેકાઈ જાય ને એટલે ફરીથી સાઈડ ચેન્જ કરી લઈશું અને હવે 1 ટીસ્પૂન જેટલું તેલ થેપલાઓની આસપાસ ફેલાવી દઈશું અને સાઈડ ચેન્જ કરતા જઈ અને જેમ નોર્મલ થેપલા આપણે શેકીએ છીએ ને એ જ રીતે આ થેપલું શેકવાનું છે.
જુઓ, થેપલું શેકાતું જોતાં જ મોંમાં પાણી આવી જાય છે ને. બંને બાજુ સાઈડ ચેન્જ કરતા જઈ અને લગભગ 2 મિનિટ સુધી શેક્યા પછી એકદમ ગોલ્ડન બ્રાઉન ઝાંઈ સાથે એકદમ સરસ શેકાયેલા આ થેપલા સ્વાદમાં પણ એટલા સ્વાદિષ્ટ બને છે. તો આ શેકાયેલા થેપલાને હવે આપણે તવા પરથી નીચે ઉતારી લઈશું અને શેકાયેલા સ્વાદિષ્ટ દૂધી અને દાળના આ થેપલાને અત્યારે સિઝન છે ને તો કાકડીના રાયતા સાથે અને રાયતા ગાજર મરચાંના અથાણા સાથે પીરસો ને તો શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. એટલા સ્વાદિષ્ટ આ થેપલા છે. વળી એક જ વાનગી બનાવો ને તો પણ નાના મોટા બધાનું પેટ ભરાઈ જશે અને દૂધી અને દાળના હેલ્ધી ગુણો પણ મળશે. દૂધી અને દાળના એકદમ હેલ્ધી વળી હાથમાં લેતા એકદમ સુપર સોફ્ટ બનેલા આ થેપલા છે ને તે મોટી ઉંમરના વડીલો પણ એકદમ સરળતાથી ચાવી શકે ને તેવા બને છે. તો આજે ખૂબ જ ઉપયોગી રોજબરોજ બનાવી શકાય એવી અને વળી નાના મોટા બધાને ભાવે ને તેવી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. દૂધી દાળના થેપલાની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.